જય શ્રી કૃષ્ણ બાળકો, ધોરણ 3 વિષય ગુજરાતી, પાઠ 10, ચાલો સૌને રમત મુબારક, ભાગ 3. વાંચો. બિલે નામનો એક છોકરો, એ એટલો બધો તોફાની કે એના તોફાનથી એના મા બાપ તો તોબા પોકારી ઉઠે. આમાં શું કહે છે કે બિલી નામનો એક છોકરો હતો, એટલો તોફાની હતો કે તેના મા બાપ તેનાથી ખૂબ જ કંટાળી ગયા. તોબા પોકારી ઉઠે એટલે ખૂબ કંટાળી ગયા. તમારી જેમ જ એ બહુ, એ પણ બહુ રમતિયાળ હતો, તમારી જેમ જ એ બહુ રમત કરતો હતો. ભાઈબંધો સાથે એ હો ચોર સિપાહીની રમત ખૂબ રમતો. કહેવાય છે કે એને ક્રિકેટની રમત પણ બહુ ગમતી. આમાં શું કહે છે કે તેના મિત્રો સાથે ચોર સિપાહીની રમત પણ ખૂબ રમતો અને એને ક્રિકેટની રમત પણ ખૂબ ગમતી હતી. બિલીને પશુ પંખી પણ એટલા જ ગમે. એ તો એના મકાન પાછળની વાડીમાં બેઠો બેઠો મોર, કબૂતર, કાકા કૌવા અને ચકલી સાથે વાતો કરે. બિલીને તો પશુ પંખી પણ ખૂબ જ ગમે છે. પાછળ તેની વાડીમાં મોર, કબૂતર, કાકા કૌવા અને ચકલી સાથે પણ વાતો કરે છે. વાંદરા, બકરા, ગાય અને ઘોડા સાથે દોડાદોડી કરે. એકવાર કોઈકે એને પૂછ્યું, બિલ્લુ મોટો થઈને તું શું બનવાનો? તો એકવાર કોઈકે એને પૂછ્યું કે બિલ્લુ તું મોટો થઈને શું બનીશ? તો બિલી કહે, હું તો ઘોડાનો રખેવાળ બનીશ. જ્યાં ઘોડા રહેતા હોય, જેને તે સાચવતા હોય, તેને રખેવાળ કહેવાય. બિલ્લે તોફાન મસ્તી તો કરતો જ, પણ સાથે સાથે કસરત પણ ખૂબ કરતો. મુક્કાબાજી એની ગમતી કસરત હતી. આપણો આ બિલે ભજનો ગાવામાં તો ઘણી વાર એવો ખોવાઈ જાય કે એની આજુબાજુ કોણ છે ને પોતે ક્યાં છે એ પણ ભૂલી જાય. તામાં શું કહે, બિલે તો તોફાન મસ્તી કરતો, સાથે સાથે કસરત પણ બહુ કરતો. મુક્કાબાજીની રમત એને ખૂબ જ ગમતી હતી. કસરત, મુક્કાબાજીની કસરત એને ખૂબ જ ગમતી હતી. આપણો આ બિલે ભજનો ગાવામાં તો એ ઘણીવાર એવો ખોવાઈ જાય કે એની આજુબાજુ કોણ છે તે પોતે પણ ભૂલી જાય. એ ગીત ગાય તો એને એમાં તો એવો ખોવાઈ જાય કે એની આજુબાજુ કોણ છે તો એને ખબર પણ ના પડે. એ તો બધી જ બાબતોમાં હોશિયાર હતો. એ તો બધી બાબતોમાં હોશિયાર હતો. તે નવી નવી રમતો પણ બનાવતો અને તેના દોસ્તોને રમાડે. એ નવી નવી રમત પણ બનાવતો અને એના દોસ્તારોને પણ રમાડે. એકવાર તેણે મિત્રોને નવી રમત શીખવાડી. એકવાર એના મિત્રોને એને નવી રમત શીખવાડી. તેણે કહ્યું, બધા આંખો બંધ કરીને બેસી જાઓ, કોઈ કશું જ બોલશે નહીં. જોઈએ કે કોણ સૌથી વધુ વાર સુધી આ રીતે બેસી શકે છે. આમાં શું કહે છે કે બધા મિત્રો આંખો બંધ કરો કે આપણે જોઈએ કે કોણ વધુ વાર આમ બેસી શકે છે. બધા તો બેસી ગયા. થોડી જ વારમાં કેટલાકે એક આંખ ખોલીને પાછી બંધ કરી દીધી. આમાં શું કે બધા તો બેસી ગયા, પણ કેટલાક મિત્રોએ તો એક આંખ ખોલીને બંધ કરી દીધી હતી. કેટલાકે તો આંખો પર બે હાથ મૂકી આંગળીઓની વચ્ચેથી બધાને જોઈ લીધા. કેટલાકે તો વળી ઉધરસ ખાધી, બેને છીક આવી અને ત્રણ જણે તો ખંજવાળ આવી. એમ કરતા કરતા કેટલાક મિત્રો ખાસી ખસી ગયા અને રમતમાંથી નીકળી ગયા. આમાં મિત્રોએ શું કર્યું, આ મિત્રોએ શું કર્યું કે કોઈકે ખાંસી ખાધી, કોઈકે આંખ ખોલી નાખી, એમ રમતમાં રમતા રમતા એ તો નીકળી ગયા. પણ બિલે ઢીલો પડે એવો ન હતો. પણ બિલ્લુ હતો એ તો ઢીલો પડે એવો ન હતો. એની રમત તો ચાલી જ રહી હતી. એ તો બિલકુલ મૂર્તિની જેમ આંખો બંધ કરીને સ્થિર બેઠો હતો. સ્થિર બેઠો હતો. એટલામાં મંદિરમાં સાપ આવ્યો. તો ત્યાં મંદિરમાં સાપ આવ્યો. મિત્રોએ તેના નામની બૂમો પાડી, પણ બિલે તો પોતાની રમતમાં તલ્લીન થઈ ગયો હતો. તેના મિત્રોએ તો તેને બોલાવ્યો, પણ તેને એ રમતમાં તલ્લીન થઈ ગયો હતો. સાપ સાપ કરતા ગભરાયેલા દોસ્તોએ ખૂબ બૂમો પાડી. સાપ સાપ કરતા કરતા એના ગભરાયેલા દોસ્તો હતી એના નામની એણે ખૂબ જ બૂમો પાડી હતી. પણ બિલીએ રમત ન છોડી. પણ બિલ્લુ હતો એણે તો રમત ન છોડી. તે તો પોતાની રમતમાં સ્થિર રહ્યો. સાપ એની સામેથી પસાર થઈ ગયો. એ તો પોતાની રમતમાં સ્થિર બેઠો રહ્યો અને સાપ હતો એની સામેથી પસાર થઈ ગયો. થોડી વાર પછી બિલીએ આંખો ખોલી. મિત્રો એને પૂછવા લાગ્યા, બિલે તને આમાં અમારી બૂમો જ ન સંભળાય? બધા મિત્રો પૂછે છે કે તને અમારી બૂમો પાડેલી તને સંભળાય નહીં? અહીં કેટલો મોટો સાપ આવ્યો હતો. બિલીએ કહ્યું, પણ હું તો મારી રમતમાં મશગુલ હતો.
અહીંયા તો બહુ મોટો સાપ આવ્યો હતો, તેના મિત્રો એમ કહ્યું, પણ બિલીએ કહ્યું કે હું તો મારી રમતમાં એકદમ સ્થિર હતો, મશગુલ હતો. બિલીએ કશાથી ડરે જ નહીં, બિલ્લી તો એ તો કશુંથી ડરે જ નહીં, તે તોફાની તો હતો જ, સાથે સાથે નીડર પણ એવો જ હતો. એ તોફાની તો હતો પણ સાથે સાથે બહાદુર પણ હતો. બિલ્લીને વડવાઈના હિંચકા બહુ ગમે, એ તો રોજ બપોરે હિંચકા ખાવા જાય. બિલ્લી હતો એને વડવો, એમાં વડવાઈના હિંચકા એને બહુ જ ગમે, એ દરરોજ બપોરે હિંચકા ખાવા જાય. હિંચકા ખાવાની એની રીત પણ સાવ જુદી જ, હિંચકા ખાવાની એની રીત પણ સાવ જુદી જ હતી. નજીકની વાડીમાં એક વડલો હતો, બિલ્લી આ વડલા પર ચડે, એની ડાળી પર પગ ભરાવે અને પછી પોતે શરીર નીચે લટકાવીને હિંચકા ખાય. શું કરે છે કે વડવાઈ હતી એ બિલ્લી એના ઉપર પગ ભરાવે અને પછી પોતે શરીર નીચે લટકાવીને હિંચકા ખાય, કે ઊંધો લટકીને હિંચકા ખાય. જાણે કોઈ લંગૂર વડવા ગોળ ન હોય. શું કહે છે, જ્યારે કોઈ લંગૂર કે વડવા ગોળ ન હોય એને પકડવાની તો જરાય બીક ન હતી, એ ઊંધો લટકે તો એને તો જરી કંઈ પગથી છૂટે એમ એવી બીક એને નહોતી. એને આમ લટકતો જોઈને એક વડીલેને બીક લાગી. છોકરો કદાચ પડી જશે. તેને થયું કે આ એ પડી જશે. એમણે કહ્યું, બિલે આ ઊંધા લટકીને હિંચકા ન ખવાય. તે વડીલે શું કહ્યું કે ઊંધા લટકીને હિંચકા ન ખવાય, કદાચ વાગી બેસે તો તને તો કદાચ વાગી જશે. તો વડીલની શિખામણ બિલીના ગળે ન ઉતરી, એટલે એમણે કહ્યું, બિલ્લી હતો એને એને શિખામણ આપી તો એના ગળે તો ન ઉતરી, એને કંઈ સાંભળ્યું જ નહીં. અરે આ ઝાડ પર એ તો બ્રહ્મ રાક્ષસ નામનું ભૂત રહે છે, એ આવી જશે. એ વડીલ હતા એ શું કહે છે કે આ ઝાડ ઉપર બ્રહ્મ રાક્ષસ નામનું એક ભૂત રહે છે, એ આવી જશે. તો બિલ્લી તો ખડખડાટ હસી પડ્યો, બિલ્લી તો હસવા લાગ્યો. એણે કહ્યું, ભૂત આવશે તો હું એને પણ મારા ભેગો હિંચકા ખવડાવીશ. એણે શું કહ્યું, ભૂત આવશે તો એને પણ મારા જેમ હું એને હિંચકા ખવડાવીશ. વડીલ તો એની આંખો ફાટી અને એને જોઈ રહ્યા. વડીલ હતો એની આંખો ફાટી અને એને જોઈ રહ્યા. આપણો બિલ્લી તો વડલાની ડાળે ટાટિયા લટકાવીને મોજથી હિંચકતો રહ્યો. બિલ્લી હતો એ વડલાની ડાળે, એટલે પગ લટકાવીને મોજથી હિંચકતો રહ્યો. આ બિલ્લીનું સાચું નામ હતું નરેન્દ્ર. આ બિલ્લીનું નામ શું હતું, કહેતો કે નરેન્દ્ર. આપણે સૌ તેમને સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખીએ છીએ. તો તેનું પૂરું નામ શું હતું, તો કે સ્વામી વિવેકાનંદ તરીકે એને ઓળખીએ છીએ. વાતચીત પહેલું, આ વાર્તામાંથી બિલ્લીની કઈ રમત તમને સૌથી વધુ ગમી? તો આમને આપણે આગળ વાર્તા જોઈ તો એમાંથી બિલ્લીની રમત તમને કઈ વધુ ગમી? તો કે બિલ્લીની હિંચકા ખાવાની રમત મને સૌથી વધુ ગમી. બીજું, તમારું બીજું નામ શું છે? ઘરમાં તમને કયા નામથી બોલાવે છે? તો આમાં તમને ઘરે જે નામથી બોલાવતા હોય એ તમારે તમારી નોટબુકમાં લખવાનું. ત્રીજું, ઘરે તમે એકલા એકલા રમો છો કે કોઈની સાથે? આમાં તમારે જવાબમાં શું લખવાનું, ઘરે તમે એકલા એકલા રમો કે કોઈની સાથે, કે તમારા મિત્રો છે, દાદા દાદી છે? તો તમારે જવાબમાં એ લખવાનું. ચોથું, તમને કઈ રમત રમવાનું ખૂબ જ ગમે છે? તો તમને કઈ રમત રમવાનું ખૂબ ગમે છે, કે ચોર છિપાઈ છે, ક્રિકેટ છે? તો તમને જે રમત ગમે એ તમારે જવાબમાં લખવાનું. તમે કેવા કેવા તોફાન કરો છો? તો આમાં તમારે શું લખવાનું, તમે જેવો. તો જો હું અનેક પ્રકારના તોફાન કરું છું, પાણીનો પ્યાલો ઢોળી નાખું, દાદાના ચશ્મા સંતાડી દઉં, ઝાપા પર ચડીને તેને હલાવી નાખું, કોઈ વાર મોબાઈલ છૂટો ફેંકું, કપડાં પહેરતી વખતે, વાળ ઓલાવતી વખતે મમ્મીને બરાબર ભજવું, અને સ્કૂટર પર આટા મારવાની જીત કરું, વગેરે. તમે જેવા તોફાન ઘરે કરો છો એવો તમારે જવાબ લખવાનો. છઠ્ઠું, તમને મન ફાવે તે કરવાનું કહેવામાં આવે તો તમે શું શું કરો? તો તમારે તો તમે શું શું કરો? તો જો મને મન ફાવે તેવું કરવાનું કહેવામાં આવે તો હું ટીવી પર કાર્ટૂન જોયા કરું અને બહેનપણીઓ સાથે રમ્યા કરું. સાતમું, તમને વડીલો કઈ કઈ શિખામણ આપે છે? તો આમાં શું આવે, તો મને વડીલો વહેલી સવારે ઉઠવાનું, ભણવા બેસવાનું, મોબાઈલ મૂકી દે, આખો દિવસ ટીવી ના જોવાય, નિશાળનું ઘરકામ કર, ઈજા થાય તેવી રમત ના રમાય. આઠમું, તમારા ગમતા ખેલાડીનું નામ કહો. તમને જે રમતમાં જે ખેલાડી ગમતો હોય એ તમારે નામ લખવાનું. મને ગમતા ખેલાડીનું નામ છે વિરાટ કોહલી. નવમું, તમને કઈ જગ્યાએ હિંચકા ખાવાનું ગમે?
સપ્તાહમાં શું તમને મને બગીચામાં હિંચકા ખાવાનું ગમે? દસમું, તમને સાની બીક લાગે છે અને ક્યારથી? એકવાર હું એકલી આવતી હતી ત્યારે કૂતરું મારી પાછળ દોડ્યું હતું ને ભસ્યું હતું, ત્યાંથી મને કૂતરાની બીક લાગે છે. તમને જ્યાં બીક લાગી હતી એ તમારે અહીંયા જવાબમાં લખવાનું. આગળનું આપણે આવતા લેક્ચરમાં જોશું.